સો ગાઈસ, તમારા બેંક એકાઉન્ટને જેમ કે ગૂગલ પે એકાઉન્ટ એક જ એકાઉન્ટ પર ચાલે છે તમારા બેંક એકાઉન્ટ પર, તેમજ તે યુપીઆઈથી તમે પેટીએમને પણ તમે જોઈન કરી શકો છો અને પેટીએમમાં પણ તમે નવો પિન તમારો નાખી શકો છો, સેટ કરી શકો છો. તો વિડીયો પૂરો જુઓ અને આ વિડીયોમાં તમને સમજણ પડી જશે કે કઈ રીતના પેટીએમમાં પણ બેંક એકાઉન્ટ યુપીઆઈ બનાવી શકે છે અને તેમાં કઈ રીતની પ્રોસેસ થઈ ચૂકે છે. કેમ કે મિત્રો આમાં છે ને સ્ક્રીન રેકોર્ડિંગ બંધ છે આ એપ્લિકેશનોમાં, એટલે અમારે બીજા કેમેરાથી સ્ક્રીન રેકોર્ડિંગ કરવું પડે છે. તો મિત્રો વિડીયો પૂરો જુઓ અને મહેનત પર ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો ગાઈસ, આપણે શું કરવાનું છે, તો જે પેટીએમમાં તમે જે કોઈ પણ તમારે સાઇન ઇન કરવાનું હોય તે સાઇન ઇન તમે આસાનીથી કરી દો. આ રીતનું ઇન્ટરફેસ ઓપન થશે એટલે એમાં તમારે શું કરવાનું છે, તો પાસબુક નામનું ઓપ્શન હોય, પાસબુક એ ઓપ્શન પર ક્લિક કરવાનું અને તમારે જે બેંક એકાઉન્ટથી યુપીઆઈનું બનાવેલું છે એ બેંક ઉપર તમારે ક્લિક કરવાનું છે અને ચેક બેલેન્સ પર ક્લિક કરીને સેટ યુપીઆઈ પિન પર ક્લિક કરવાનું છે અને તમારે કાર્ડની જે ડિટેલ્સ છે એ ડિટેલ્સ નાખી દેવાની છે, જેમ પહેલાં ગૂગલ પેમાં નાખી હતી એ રીતના. હવે પ્રોસીડ પર તમે ક્લિક કરશો તો પ્રોસીડ પર ક્લિક કર્યા બાદ થોડીક લોડિંગ લેશે અને તમને ઓટીપી નાખવાનું કહેશે. એ ઓટીપીને તમે થોડીક વાર રાહ જોશો તો એ ઓટીપી ઓટોમેટિક પણ આવી જશે અને ના આવે તો તમે જાતે પણ નાખી શકો છો. તેની બાદ તમે ખરા પર ક્લિક કરી દો અને ખરા પર ક્લિક કર્યા બાદ આગળ તમારે 4 ડિજિટનો પિન સેટ કરવાનો છે, જે પેટીએમનો અલગ યુપીઆઈમાં તમારે બનાવવો હોય તો મિત્રો તમે એને સેટ કરીને ફરી એકવાર નાખી દેવાનો છે, એટલે 2 વાર થઈ જાય. એની બાદ થોડીક પ્રોસેસ લેશે અને આ તમારું એકાઉન્ટ કમ્પ્લીટ સાઇન ઇન થઈ ગયું છે. જે યુપીઆઈનું હોય છે એ એક જ બેંક એકાઉન્ટ ગૂગલ પેમાં ચાલે છે, એ જ પેટીએમમાં આવી ગયું. હવે આમાં સેટ પિન કરવાનું કહે તો ફરી ના કરતા અને આ પિન નાખવાનું કે ચેક બેલેન્સ કરી જોવાનું, તો એની બાદ બેલેન્સ બતાવે તો તમારે જોઈ લેવાનું કે કમ્પ્લીટ પ્રોસેસ થઈ ગઈ. તો મિત્રો વિડીયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.